અક્ષરોનું નામ છે, દિલેતનું નામ છે,
અલ્ફાઝોનું નામ છે, મોનું નામ છે. તો કુરાને મજીદ ના મો છે, ના દિલેક છે. તો શું છે? અગર હરફોનું નામ હતું, દિલેકનું નામ હતું કુરાન, તો દરેક અરબી લફ્ઝ ચુમવા નકાબિલ હતી. જે બી એના જેવું હોય એ બી ચુમવા નકાબિલ હતી. બધું મોહતરમ થઈ જતે, બધું પવિત્ર થઈ જતે. પણ અરબીના લફ્ઝ પવિત્ર નથી. કુરાને મજીદ હરફોનું નામ નથી, દિલેકનું નામ નથી, અલ્ફાઝનું બી નામ નથી, મૌનું નામ બી નથી. તો શું છે કુરાન? હવે અમારી ખિદમતમાં હું તકરીર પેશ કરું છું ગુજરાતી જબાનમાં. તો તમે જોશો મને સમજમાં આવી ગઈ. કોઈને પૂછા તો સમજમાં આવી તો કે હા સમજ સમજ સમજી ગયો. તો શું સમજ્યો? એના મગજમાં શું ઉતર્યું? જે લેટ તો નહીં ઉતર્યા, મો નહીં ઉતર્યા. બીજા કોઈને ગુજરાતીમાં પડેલી અગર સમજી ગયો છે મજલિસ, તો બીજા ફ્રેન્ચ માણસ અગર બેઠો હોય અહીંયા એ સમજી ન શક્યો હોય તો એને ફ્રેન્ચમાં ટ્રાન્સલેટ કરી શકે કે નહીં? તો એ ટ્રાન્સલેટ શું કરે છે? ઓલા મો ટ્રાન્સલેટ કરે છે, ઓલા દિલેટ ટ્રાન્સફર કરે છે, ટ્રાન્સલેટ કરે છે ના, એ સોસ ટ્રાન્સલેટ કરે છે. તર્જુમો સોસ નો કરે છે, મીનિંગ નો કરે છે. વાત સમજમાં આવી ગઈ? તો હકીકતમાં કુરાને મજીદ ના અલ્ફાઝ નું નામ છે, દિલેટ નું નામ નથી, મો નું નામ નથી, સોસ નું નામ છે. તો અગર સોસ હોય ને મીનિંગ હોય તો સોસ માટે કોઈ જગા જોઈએ કે જ્યાં એ સોસ રખાય. કેમ કે સોસ આમ જ હવામાં ન ઉડે, મગજ જોઈએ કે નહીં જેના અંદર સોસ લઈએ. પણ મગજ કામ ન કરે જ્યાં છાતી ન હોય, બરાબર છે કે નહીં? તો છાતી જરૂરી છે તાકે સોસ મગજ મારીએ. મારા અઝીઝો કુરાને મજીદથી હવે પૂછા કરી, હવે હું આયાત પડું. અલ્લાહ કુરાને મજીદમાં પોતે કુરાન પોતાના બારામાં કહે છે કે કુરાન શું છે? બિસ્મિલ્લાહ રહમાન રહીમ, બલ હુવા આયાતુન ફી સુદુરિલ લઝીના ઉતુલ ઇલ્મ. કુરાને મજીદ શું છે? પોતે કહે છે કે કુરાને મજીદ મો નથી, દિલેટ નથી, આયાત છે, નિશાનીઓ છે, સોંસ છે. ક્યાં છે એ સોંસ? ફી સુદૂર, એ સીનાઓમાં છે, જે સીનાઓમાં ખુદાએ ઇલ્મ આપેલું છે. વાત સમજમાં આવી ગઈ? તો કુરાને મજીદ શું છે? એ સોંસ છે, એ મીનિંગ છે, જે ઈ સીનામાં છે, જેમાં અલ્લાહએ ઇલ્મ આપેલું છે. હવે ઈ સીનો કયો છે? કુરાનને પૂછીએ તો અલ્લાહ કહે છે કુરાને મજીદમાં, નઝલ બિહિ રૂહુલ અમીન અલા કલ્બિકા. પોતાના હબીબને અલ્લાહ કહે છે કે અલ્લાહએ આ કુરાનને નાઝિલ કર્યું છે રૂહુલ અમીન એટલે જિબ્રીલના જરિયેથી, અલા કલ્બિકા અય હબીબ, તમારા સીનામાં, તમારા દિલમાં. તો કુરાનનો સોંસ ક્યાં છે? નબીના સીનામાં. વાત સમજમાં આવી છે? તો કુરાને મજીદ છે નબીના સીનામાં. તો જે ઇલ્મ જેને અલ્લાહે આપ્યું છે એ સીનાનું નામ શું છે? રસૂલલ્લાહ મુહમ્મદ સલ્લલ્લાહુ અલયહી વસલ્લમ. કુરાન ક્યાં છે? સીનાએ મુસ્તફામાં 13મી
જન્મના ખાને કાબામાં એક બચ્ચો જન્મે છે રસૂલલ્લાહ જઈને એને પોતાનો ઇલમ ચુસાઈ આવે છે સિપુર્દ કરી આવે છે એ બચ્ચો જે એનું નામ અલી ઇબ્ન અબી તાલિબ સલાવાતુલ્લાહ વસલામુ અલયહી છે પોતાના બચ્ચા ને દાનું ભરાવે છે પોતાના બચ્ચાને જેવી રીતે દાનું આપે છે એવી રીતે રસૂલલ્લાહ મને ઇલ્મ આપ્યું ત્યારે દલીલ શું છે રસૂલલ્લાહ પછી ટેસ્ટ કર્યું તમે રેકોર્ડ કરો પછી તમે મૂવી જો ને કે બરાબર ઉતરી છે કે નહીં તો રીપ્લે કરો તો રીપ્લે પ્લે બટન દબાવો તો ખબર પડે કે બરાબર ઉતરી છે મૂવી રસૂલલ્લાહ કહ્યું કે યા અલી હવે તો તમે ઇલમ તો ચૂસી લીધા કુરાન ટ્રાન્સફર થઈ ગયું હવે પ્લે બટન દબાવો તાકે ખબર પડે કે શું રેકોર્ડ શું થયું તો હઝરત અલીએ કહ્યું યા રસૂલલ્લાહ શું પડવું તમે કહો છો કે કઈ પડો શું પડવું અમિન તૌરાતે અમિન ઝબૂરે અમિન ઇન્જીલ અમિન ફુરકાન તૌરાત પડી જાઓ ઇન્જીલ પડી જાઓ ઝબૂર પડી જાઓ કે કુરાન પડી તો રસૂલલ્લાહ કહ્યું મા તયસ્સર મિનલ કુરાન જે બી જે કઈ પણ કુરાન માંથી પડી રસૂલલ્લાહ 30 વર્ષના છે પહેલી વહી નાઝિલ થવાની છે 40 વર્ષે રસૂલલ્લાહ પ્લે બટન 30 વર્ષ 10 વર્ષ પહેલા દબાવી દે છે કે કુરાન ટ્રાન્સફર થયું કોપી થઈ કે નહીં ને હઝરત અલી પઢે છે બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ કદ અફલહલ મુમિનૂન કામયાબ થઈ ગયા ઈ મુમિન જે ઈમાન લે વચ્ચે પાછમાં ના આવી જાય મારા અઝીઝો હવે અહીંયા એક સવાલ બહુ મોટું પેદા થાય છે કે આ વાત બધા મુસલમાનોની કિતાબોમાં છે કે હઝરત અલીએ કુરાને મજીદ પડ્યું છે આ ડિસ્પ્યુટેબલ નથી પક્કો બી અકીદાના બારામાં આપણે ક્લિયર કરી દઈએ ને રસૂલલ્લાહ હઝરત અલીથી બહેતર છે એ અમારો શિયાનો અકીદો છે કોઈ બી અગર કહી દે કે રસૂલલ્લાહ ને ઇમામ અલી બરાબર છે કાફર છે અમારા નજીક કે હઝરત અલી ઊંચા છે રસૂલલ્લાહથી કાફર છે અમારા નજીક એ મુસલમાન નથી રસૂલલ્લાહ બહેતર છે ઇમામ અલી એમના વસી છે બધું બરાબર કિતાબ હકીકતમાં રસૂલલ્લાહ ના સીનામાં ત્યારે અલી ના સીનામાં મુંતક છે વાત સમજમાં આવી છે મારા નજીક તો હવે અકીદાનો મસલો આવી છે ને રસૂલલ્લાહે તો બચપનમાં કુરાન ના પડ્યું અલીએ કેવી રીતે કુરાન પડી દીધું સવાલ પેદા થાય છે તો હું તમને કહું રસૂલલ્લાહ જ્યારે જન્મ્યા હતા અગર એ કુરાન પડી દેતે તો કોણ તસ્દીક કરતે કે આ કુરાન પડે છે કેમ તો કોઈને કુરાનની ખબર જ ના હતી પણ રસૂલલ્લાહ જ્યારે અલીને કહ્યું કે તું કુરાન પડ તો ત્યારે એમને ખબર હતી કે કુરાન શું છે જ્યારે હઝરત અલી પડ્યા ત્યારે રસૂલલ્લાહે તસ્દીક કર્યું કે આ કુરાન જ પડ્યું છે જે ટેપ રેકોર્ડ થઈ છે એ રેકોર્ડિંગ કુરાન ની સંભળાવે છે સલવાત આલા મોહમ્મદ વાલે મોહમ્મદ અલ્લાહુમ્મા હવે મસલો કુરાન નો સાફ થઈ ગયો કે કુરાન છે સંસ એના માટે સીના જોઈએ એના માટે રિસેપ્ટિકલ જોઈએ રિસેપ્ટિકલ છે સીનો કુરાન મજીદ કહે છે એ સીનામાં છે એ નબીનો સીનો છે તેરમી રજબ ના એક કોફી બની ગઈ પંદરમી માય રમઝાન ના બીજી કોફી બની ગઈ જેનું નામ ઇમામ અલ હસન ત્રીજી શાબાન ના ત્રીજી કોફી બની ગઈ જ્યારે રસૂલ ના આવ્યા બિંદ રસૂલ ને કહ્યું બેટા
ખુદાએ મને કહ્યું છે કે તારા ઘરમાં દીકરો થયો છે મારો હુસૈન ક્યાં છે ત્યારે રસૂલલ્લાહ ઈ સુન્નત કુરાનની કોપી કરવાની ઝક્કની રસૂલલ્લાહની તો કુરાનની ત્રીજી કોપી હુસૈન નસીનામાં પછી જ્યારે ચોથાઈમાં પેદા છે ત્યારે રસૂલલ્લાહ ના હતા ત્યારે અમીર અલ મોમિનીન હતા તો અમીર અલ મોમિનીન ઇમામ હુસૈન ના ઘરમાં આવીને ઈ સુન્નત પૂરી કર્યા કુરાન ના કોપી કરવાની કે જે મેરો તમને રસૂલલ્લાહ ખાને કાબામાં તો એક ઇમામ બીજા ઇમામ ને આવી તે સીના બસીના કુરાન મુંતકલ કરતો હતો અસલ સોસ કુરાન નો કેટલી કોપી બની ગઈ ચાઉ સલવાત અલા મુહમ્મદ વ આલી મુહમ્મદ પેલી મખલુક મૂળે મોહમ્મદી છે કે કુરાન છે તો એ વાત પેલા તય છે હવે જો તમને પૂછા કરે કે કેટલા બચ્ચા છે તમે કહો બે દીકરા છે મસલે પેલો દીકરો એક વર્ષ મોટો છે નાના દીકરા કરતા તો જે પેલો દીકરો હોય એ હંમેશા મોટો જ હોય બીજા દીકરા કરતા હોય ને તો જે પેલી મખલુક હોય એ મોટી હોય બીજી મખલુક કરતા વાત સમજમાં આવે છે તો અગર કુરાન પેલી મખલુક હોય ને એહલે બેત બી કુરાન પેલી મખલુક હોવી જોઈએ કે નહીં તો કુરાન એવી ચીજ છે અલ્લાહનો કલામ છે તો કુરાન એવી ચીજ હોવી જોઈએ કે નહીં તો નૂરે મોહમ્મદી બીજી મખલુક ને અગર નૂરે મોહમ્મદી પેલી મખલુક હોય ને કુરાન બીજી મખલુક તો હવે કઈ છે પેલી મખલુક રસૂલલ્લાહ કહે છે અવ્વલુ મા ખલક અલ્લાહુ નૂરી ખુદાએ મારી નૂર ને ખલક કર્યો હવે અગર વિચાર કરીએ કે અગર કુરાન પેલી મખલુક તો કુરાન થઈ મોટી મખલુક ને બીજી મખલુક થઈ અહલે બૈત ઠીક છે નૂરે મોહમ્મદી તો પછી કુરાન પોતે ઝૂટલાઈ જશે કેમ કે કુરાન મજીદ કહે છે ફી સુદૂર અલ્લાઝીન ઉતુલ ઇલમ કુરાન સમાય જો છે ઈ સીનાઓમાં જેમાં અલ્લાહ ઇલમ આપ્યું છે તો અગર મોટો હશે મખલુક તો નાની મખલુકમાં સમાશે કેવી રીતે એટલે પેલી મખલુક કુરાન થઈ નથી શકતી અહેલે બૈત ને થવું પડશે તાકે ઈ સીનાઓમાં કુરાન સમાઈ શકે વાત સમજમાં આવી ગઈ હજી હજી આપણે આ ચાલુ છે એટલે હજી આ રિઝલ્ટ નથી હજી રિઝલ્ટ હજી આગળ આવશે હજી તો આ સ્ટેપ બાય સ્ટેપ જાય છે ગભરાઈ તો નથી ગયા ને તમે લોકો એક સલાવાત પડો મોહમ્મદ વાલે મોહમ્મદ પર અલ્લાહુમ્મા સલ્લી અલા મોહમ્મદ વાલે મોહમ્મદ ને અગર આપણે કહીએ કે કુરાન બીજી મખલુક છે તો એ બી નોન પોસિબલ પોસિબલ નથી ઇમ્પોસિબલ શા માટે કેમ કે રસૂલલ્લાહ કહ્યું ઇની તારીકુમ ફિકુમ ઇસ્તિકલાન હું બે વજની ચીજો મૂકી જાઉં છું કિતાબે ખુદા ને મારી ઇજ્જત મારી અહલે બૈત પછી રસૂલ શું કહે છે લઈ અફતરે કા ક્યારે અલગ નહીં થઈ શકે લઈ અફતરે કા એટલે ક્યારે જુદા નહીં પાડી શકો ક્યારે અલગ નહીં થઈ શકે વાત સમજમાં આવે છે તો હવે લઈ અફતરે કા એટલે કેવી છે એટલે એક સલવાત પે પડો મોહમ્મદ આલે જુદા ના પાડી શકો એ એક ચીજ ને બીજા ચીજ જુદા ના પાડી શકો કેવી રીતે થઈ શકે એક તરીકો એ છે કે એક ચીજ બીજાની લાઝીમો મલઝુમ હોય લાઝીમો મલઝુમ એટલે એનો ભાગ હોય અભિન ભાગ જેને કે ને જે જુદું ના કરી શકે અથવા તો પાતે ઇન્ટિગ્રેટેડ કોઈ ચીજ પાસે ઇન્ટિગ્રેટ હોય તો એને અલગ ન કરી શકાય ત્યારે તમે કહી શકો કે આને આનાથી છૂટું નહીં કરી શકો
સૂરજ ને તમે રોશનીથી અલગ કરી શકો? સૂરજ નું નામ જ જે રોશની આપતો હોય એને સૂરજ કહેવાય. તો પછી રોશની ને સૂરજ ને અલગ કરવાની વાત જ નથી થતી, પોસિબલ જ નથી, મુમકિન જ નથી. કેમ? કેમ કે રોશની પાર્ટ ઇન્ટિગ્રેટ છે સૂરજ નું, એટલે અલગ લાઝિમ મલઝુમ છે, એટલે અલગ નહીં થઈ શકે. રસૂલલ્લાહ કહે છે લઈ અફતરીકા, કુરાન અહેલે બેતથી અલગ નહીં થઈ શકે. શા માટે? કેમ કે પાર્ટ ઇન્ટિગ્રેટ છે, એટલે અલગ નહીં થઈ શકે. હવે જ્યાં જ્યાં અહેલે બેત જશે ત્યાં ત્યાં કુરાન ચાલ્યો જશે કે નહીં? કેમ કે અલગ નથી કરી શકતા. ને કુરાન પોતે એકલો રહી નથી શકતો, કેમ કે સોસ છે, એટલે એને સીનાની જરૂરત છે. ને એ સીનો જેના ઇલમ આપેલો છે એ અહેલે બેત નો સીનો છે, એટલે જ્યાં જ્યાં અહેલે બેત જશે ત્યાં કુરાન. તો અગર ઘરમાં અલી હશે તો કુરાન ક્યાં હશે? ઘરમાં, હુકુમતમાં નહીં હોય. અગર ઇમામ હુસૈન કરબલામાં હશે તો કુરાન ક્યાં હશે? યઝીદી ફોજમાં નહીં હોય. ભલે ને કોઈ કહે કે કુરાન અમારા પાસે છે, કોઈ નથી કોઈના પાસે કુરાન. કુરાન અગર છે હકીકતમાં તો મોહમ્મદ વાલે મોહમ્મદ નિઝાર પાસે. હવે એક રીત કે કોઈ ચીજ ને કોઈ ચીજ થી જુદો ન કરી શકો, ઇન્ટિગ્રેટ હોય, ઠીક છે. અથવા તો એક જ વસ્તુ હોય, જુદી ના હોય. આ કાગળિયો મારા હાથમાં છે, ગુજરાતી મેં કાગળ કહે, ઇંગ્લિશમાં પેપર કહે. હવે માણસ કે ના ના ના, પેપર અલગ ચીજ છે, કાગળ અલગ ચીજ છે. કેવી વાત કરો છો ભાઈ? પેપર ઇંગ્લિશમાં કહેવાય, કાગળ ગુજરાતીમાં કહેવાય, તો એમાં ફરક શું છે? એક જ ચીજના બે નામ છે, ચીજ એક જ છે, કાગળ એ જ છે. એને ઇંગ્લિશમાં પેપર કહે, ગુજરાતીમાં કાગળ કહે. તો અગર એક જ ચીજ હોય તો એને અલગ અલગ કેવી રીતે કહી શકાય? તો રસૂલલ્લાહ જ્યારે કહ્યું કે કુરાન ને અહેલે બૈત ક્યારે છૂટા નહીં પાડી શકો, શા માટે? કેમ કે કુરાન ને અહેલે બૈત એક જ ચીજ છે. લખેલું કુરાન ને આપણે કુરાન કહીએ છીએ, બોલતો હુઓ કુરાન ને અહેલે બૈત કહીએ છીએ. કેમ કે કુરાન મજીદ ઇસીનામાં છે, તો જ્યારે ઇસીના બોલે છે અહેલે બૈત બોલે છે, તો તફસીરે કુરાન અહેલે બૈત પાસે. હવે તમારી ખિદમતમાં ગુજારિશ કરું કે લઈ અફતરેકા એટલે છૂટા ક્યારે નહીં પાડી શકો, એનો જરાક એક મિસાલ દે દો, મને વાત સમજવાની છે. કુરાન મજીદ શું છે? એને રિસેપ્ટિકલ જોઈએ, ઠીક છે. એ થોડા થોડા ઇંગ્લિશના થોડા થોડા ફ્રેન્ચના વર્ડ જરાક તૈયારી કર્યો, તાકે જરાક સમજવામાં આસાની થાય. અગર એમાં મારું થોડી ભૂલ થતી હોય તો તમે મને માફ કરજો. એક સલાવાત પડો મોહમ્મદ વાલે મોહમ્મદ. કુરાન જરૂરી છે, કેમ કે કન્ટેન્ટ છે. કન્ટેન્ટ એટલે કોણ? તો કોઈ ચીજમાં સમાય, પાણી જેવી રીતે છે. પાણી તમે આમ જ રાખી શકો, કન્ટેનર વગર ના રાખી શકો. એને કોઈ ચીજમાં રાખવું પડે. કુરાને મજીદ કેમ કે શ્વાસ છે, એને કોઈ ચીજમાં રાખવું પડે, બરાબર છે કે નહીં? તો ગ્લાસમાં તમે રાખો પાણી, એવી રીતે કુરાન છે પાણી. હવે આમ હું મિસાલ દઈ દઉં તાકે વાત વાજે થઈ જાય કે અત્તર છે, અત્તર મળે છે ને, પરફ્યુમ નહીં, સ્પ્રે, અંતર. એ અંતર જે છે એ છે મજરૂફ, એ છે કોન્ટમ, ઠીક છે. એને વેસલની જરૂરત છે કે નહીં? તો એ વેસલ છે અંતરની બોટલ, અંતરની શીશી. હવે અંતર અંતરની શીશીમાં હોય, અંતર અંતરની બોટલના અંદર હોય, પછી એને કોઈ માણસ એવું સીલ કરી નાખે એ બોટલને કે પાછું ખુલી જ ન શકે, ઠીક છે.
હવે અગર કોઈ માણસ કહે ના આ અંતરની રકમમાંથી મેં અંતર કાઢી લીધું તો એ વાત ખોટી કેમ કે અંતર આમાંથી સીલ છે નીકળી જ નથી શકતું ને અગર કોઈ કહે મેં બોટલ લઈ લીધું તો અંતર તો એના સાથે વટાઈ ગયું કે નહીં તો એને બોટલ બી મળી ગઈ અંતર બી મળી ગયું કુરાન છે અત્તરની જગા ઉપર અંતરની જગા સીના એહલે બેતના છે બોટલની જગા રસૂલલ્લાહ સીલ મારી દીધી લઈ અફતરે કા ક્યારે છૂટા નહીં પડી શકે હવે અગર કોઈ કહે કે હું કુરાન લઈ લીધો તો ગલત કેમ કે કુરાન એહલે બેતના સીનાથી અલગ થઈ નથી શકતો ઠીક છે પણ અગર કોઈ કહે અમે એહલે બેત લઈ લીધું એના સાથે કુરાન બી મટાઈ ગયો સલાવાત બર મોહમ્મદ વાલે મોહમ્મદ કુરાનની ઐન હકીકતનું નામ બીજું નામ એહલે બેત કુરાનની હકીકત એહલે બેત રિવાયત મુસલમાનની કિતાબોમાં આ રિવાયત મોજૂદ છે તમે ત્યાં તસ્કીરામાં તમે જોઈ લ્યો અલ્લાહ કુરાન મજીદમાં બી કહે છે યોમ યઅબ્દુ ઝાલિમ અલા યદૈ કુરાન મજીદ કયામત ના દિવસે શું કરશે બધાના ઘરે જશે જે જેવા ઈમાન સાથે જશે એના હિસાબે એનો દરજો હશે તો બધા પોતાના દરજાની લાઈનમાં ઉભા છે મોમિન પોતાના દરજામાં મુસલમાન પોતાના દરજામાં મુત્તકી પોતાના દરજામાં બધાય પોતપોતાની લાઈન હશે ભાઈ અહીંયા એરપોર્ટ ઉપર આવો અહીંયા તો મને સમજ ના પડી કાંઈ બધું હતું મને સમજ ના પડી પણ ત્યાં ક્યાંય બી તમે મોટા એરપોર્ટમાં જાઓ તો તમને કહેવાશે જે નેશનલ છે અહીંયાના એ આ લાઈનમાં ઉભા છે જે નોન નેશનલ છે બહારના છે એ અહીંયા ઉભા છે જે વિઝા વાળા છે જેને વિઝા જોઈએ અહીંયા ઉભા રહીએ જે વિઝા લઈને આવ્યા છે અહીંયા ઉભા રહીએ ઠીક છે ને અલગ અલગ લાઈન એવી રીતે કયામતમાં મુસલમાન હશે એની લાઈન અલગ મોમિન હશે એની લાઈન અલગ મુત્તકીની લાઈન અલગ મુખલિસની લાઈન અલગ ઉલમાની લાઈન અલગ અંબિયાની મુરસલીનની લાઈન અલગ અંબિયાની લાઈન અલગ સાલેહીનની લાઈન ત્યારે મુસલમાન એનો જોઈને ચહેરો કહેશે કે આ બેશક આટલો હસીન છે આ મોમિનીનમાં થયા મોમિનીનની લાઈનથી વટાઈ જશે મોમિનીન કહેશે સુબહાન અલ્લાહ આ જે છે મુત્તકીનમાં થયા મુત્તકીનની લાઈનથી વટાઈ જશે તો કહેશે કે આ સાલેહીનમાં થયા સાલેહીન લાઈન થી વટાઈ જશે સાલેહીન કે ના અંબિયાની લાઈન નો છે અંબિયાની લાઈન થી વટાશે તો એટલું હુસન હશે કે અંબિયા પોતે સરપ્રાઈઝ હશે હેરાન હશે કે સે આ રસૂલો માંથી છે રસૂલો માંથી બી પસાર થઈ જશે ત્યારે માણસો કે છે આનો દરજો શું છે એ આગળ નીકળી ગયો તો એલાન થશે મહેશરમાં કે આ યુવાન કુરાન છે કુરાન એવી વસ્તુ છે કે આ યુવાન આ જવાન કુરાન છે કે જે આટલી હુસન સાથે પસાર થયો છે તમારા ભાઈઓ બેશક કુરાન એવી ચીજ છે કે જેની આટલું હુસન હોય પણ હવે હું તમારે સવાલ કરું છું ઇન્સાનના બદનના અંદર હુસનની થોડી ચીજો છે જેના કારણે બધા બ્યુટી પાર્લર ખુલ્લા છે પેલા તો ખાલી બાયો બ્યુટી કરતી હતી અથવા તો અલહમદુલ્લાહ મેન
મરદ મિશ્ર થઈ ગયા છે બધાય કરતા મોટી બ્યુટી છે વાળ છે ને બીજું છે નખ છે ને છે ને બીજી બધી ફેસ ની જે બધી મૂકી દો કેવાની વાત પણ વાળ બધાય કરતા ઝુલ્ફા ત્યારે પણ આ જે બ્યુટી ની નિશાની છે એ બધા મુર્દા છે મુર્દા મરેલી ચીજ છે આ વાત મળેલા છે કાપો ખબર ના પડે ખબર પડે નખ કાપો શા માટે મળેલા છે હવે મને તમે કહો કે કોઈ ઇન્સાન નખ વગરનો ને વાળ વગરનો હોય સાવધ તેમાં બ્યુટી કાંઈ હોય ના જો હવે આજે પોળાની મજીદ આવે છે કયામતના દિવસે વાળ તો છે નખ છે તો મને તમે કહો કે આ કુરાન જે અમારા પાસે છે એમાં કઈ મુર્દા આયતો છે જેનાથી નખ બન્યા ને જેનાથી વાળ બન્યા કોઈ અગર કહે કે મુર્દા આયત છે તે કાફર છે કોઈ આયત મુર્દા નથી બધી આયતો જીવતી છે જિંદા છે તો હવે કઈ ચીજ અગર પૂરો કુરાન છે અગર તમે કહો નખ બારે નખ કુરાન થી નથી ને વાળ કુરાન થી નથી તો પછી તો અમને ખબર છે ક્યારે બી અલગ નહીં થાય આ જવાન કુરાન આયતોને ટ્રાન્સલેટ થઈને જવાન ન બન્યો તો આ જવાન જ પોતે બોલતો હો કુરાન જે કયામતના દિવસે આવ્યું છે જેનું નામ અમીર અલ મુમિનીન અલી ઇબ્ન અબી તાલિબ સલવાતુલ્લાહ અલયહી વસલામ હોવાલે એટલે નાથી કે કુરાન ની વાત થઈ છે બોલતા હોવા કુરાન ની વાત થઈ છે વાત હવે સમજમાં આવી ગઈ જે કુરાન ને એલિમેન્ટ સાથે કમ્પેર કમ્પેરિઝન કરે છે ને માણસો એ કુરાન ની વાત નથી કરતા ભાઈ કુરાન ની વાત જ્યાં એહલે બેત ની વાત થાય છે ત્યાં કુરાન ની વાત થાય છે ત્યાં સમજમાં કુરાન આવે છે મારા ભાઈઓ મારા અઝીઝો આ મજલિસે હુસૈન નો સપ્પો છે કે અહીંયા કે મારી કૌમ ને કુરાન બી મળે છે કુરાન ના મતાલીમ બી મળે છે કુરાન ના મફાહીમ બી મળે છે આ મિંબર નો સપ્પો છે આ હુસૈન ની અઝાન નો સપ્પો છે જ્યારે એ જવાન વટાઈ જશે રિવાયત ત્યારે એ જવાન વટાઈ જશે ત્યારે રસુલ્લા કુરાન મજીદ હવે ત્યારે રસુલ્લા કહેશે હવે આનો સીન કુરાન મજીદમાં ખુદા ઉજાગર લઈ આવે છે કે શું હશે બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ અલ્લાહ કહે છે યૌમ યઅઝ્ઝુ ઝાલિમુ અલા યદૈ જ્યારે આ જવાન વટાઈ જશે ત્યારે એક ઝાલિમ હશે જે પોતાના હાથ ચબાવીને કહેશે ને પોતાના હાથ ઘસીને કહેશે ઝાલિમ અલા યદે યકુલ યા લૈતન ઇત્તખદ્તુ મઅ રસૂલ સબીલા કાશ હું રસૂલ અલ્લાહના સાથે માર્ગ જે હતો રસૂલનો રસ્તો હતો એ બી સાથે લઈ લેતે
या लैतनी लम अत्तखिज फुलानन खलीला, काश हूं फलाना ने मारो दोस्त न बनाते। लकद अदल्लनी अनिल जिक्र बाद इज्जानी, के ई मारो दोस्त जे मारो दोस्त बने लो तो इने मने मिसगाइड कर ना क्यों बहका भी दी दू अनिल जिक्र जिक्र थी मने बहका भी दी दू अल्लाह ने जिक्र थी बहका भी दी दू بعد از جانی جر رسول الله ذکر غدیر ما ایران کردی دو و کان شیطان رو لین انسان خبر ولا پچی جاری ازالیم یه جر آب کردی چه که هم غدیر نا پیغام نه بولی گیو تا نه کاش خودو زالیم نه مارو دوستار نه بنای بود جاری رسول الله که چه خدا نه یا رب ان قوم اتخذوا هذا القران مهجورا اے پروردگار آ قران جے جوان ہمرا وٹانو نے آ قران دی ہتو جے نے ماری امت ہمارا بعد مٹی دی جو پچھو تاری جو قران کو بول تو خبیر نو قران الا ومن كنت مولاه فهذا علي المولى اناتك القران تو ہمیں سوال نو جواب اول مخلوق کیسے مولے محمدی چھے کہ قرآن مولے محمدی نو بھی جو نام سو چھے قرآن قرآن نو بھی جو نام مولے محمدی چھے کیونکہ ای بھی جی چیزے جو نہ تھی ای ایک چیز نہ بے نام چھے اگر لکھے لو ہوئے تو قرآن ہوئے میں بولتا ہوا ہوئے تو محمد مصطفیٰ صلی اللہ علیہ وآلہ وسلم اللہ અને ઉમ્મતે મૂક્યું એવી રીતે કે હાલાકી કરબલામાં સુબહે આશૂર ઇમામ હુસૈને એટલે માટે અલી અકબરને કહ્યું અલી અકબર તમે અઝાન આપો શામાટે શું વજહ હતી ઇમામ જાણે પણ એક તો વાત સમજમાં આવે છે یا رسول اللہ علی اکبر نے اذان نو کہی دی دیو تاکہ ہم شکل پیغمبر رسول اللہ نے آواز اذان نہ گونجے مسلمان یزیدی فورسز نے جے مسلمان ای لوکا نہ ہتا سکیلا ہتا ای لوکا نے جاگروت تھا ای لوکا مانے اذان نہیں ہتی اذان علی اکبر આ મુસલમાનો ને દાવત હતી કે તમે લોકો ક્યાં જાઓ છો શા માટે જહાન તરફ જાઓ છો ઇમામ હુસૈને લોકોને કહ્યું સમજાવ્યું અમારે સાદ ને સાથે એક મીટિંગ કરી ઇમામ હુસૈન અમારે સાદ તમને કતલ નહીં કરે ابن رسول اللہ اگر ہم قتل نہیں کروں تو مارو منی رینی حکومت نہیں مڑے امام حسین نے کہیو مارا پاس ایک باغ تھے جے یزید نو باپ معاویہ مارا پاس تھی ایک ملیون درہم ما خرید بانی کوشش کرتا تو میں منع کری دی تھی یعنی قیمت ہے کچھ اتنے ہوں واپس رینی جگہ ہوگا کہ ابن رسول اللہ اگر ہوں تمہارا طرف آبی جائز تو مارو گھر پوری نقصے ابن زیاد امام حسین نے کہیو ہوں اینا کرتا بہتر گھر تارا مٹے بنا بھی جیس کہ ابن رسول اللہ منے ڈر چھے کہ مارا بچہوں نے ہی ماری نقصے امام حسین اوبا تھے گیا કે મને ખબર પડી ગઈ છે કે તું બદલવાનો નથી ને તારા ઉપર હિદાયત થવાની નથી પછી ઇમામ હુસૈને કહ્યું એ પિસરે સાદ સમજી લે કે રૈની હકુમતનો એક દાનો તને નસીબ નહીં થાય અને મારા મારવા બાદ તને ક્યારે ખુશી બી નસીબ નહીં થાય તું તારી જાન બચાવતો ફરીશ
અને એક દિવસ કુફાના અંદર તારું માથું કપાઈને નેઝા ઉપર સવાર કરવામાં આવશે અને તને પથ્થરો બચ્ચા મારશે તારા માથે અને કઈને ઇમામ હુસૈન ત્યાંથી અરાઝીઝો દુનિયાએ જોયું એવું મને સાહેબની શું હાલત થઈ કે રૈની હકુમત માટે ઇમામ હુસૈનને શહીદ કરવા આવ્યો તો એને મળી નહીં અને એ માણસ ભાગતો રહ્યો કેટલું પાછળ પડ્યો એમને ઝિયાદ ને કે રૈની હકુમત તો વાયદો કર્યો હતો પરમ દિવસે મેં તમારી ખિદમતમાં કહ્યું હતું કે માણસો બે થેલીના સોનાની થેલીના સિક્કાના માટે ઇમામ હુસૈનને કતલ કરવા ગયા હતા તેવી ઉધાર ના કોઈને એક થેલી બી ન મળી આ શહીદ કરીને આવ્યા એ લોકોને એક થેલી ન મળી એક રૂપિયો ન મળ્યો એક આનો ન મળ્યો પણ આ લોકો પોતાની જાન બચાવીને ભાગતા હતા એ લોકોને કહેવામાં આવ્યું કે તમે સરે હુસૈન શામ પહોંચાડો તો તમે લોકોને યઝીદ ઇનામ આપશે મારા પાસે કાંઈ નથી જ્યારે પહોંચ્યા ત્યાં યઝીદ પાસે તો યઝીદ કહે કે તમને ઇબ્ને ઝિયાદે વાયદો કર્યું છે મેં થોડી વાયદો કર્યું તો કે પછી માથું આપ અમે ઇબ્ને ઝિયાદ પાસેથી ત્યાંથી ઇનામ કલેક્ટ કરીએ તો બધાને યઝીદે કતલ કરાવી દીધું શું મળ્યું ન દુનિયા મળી ન આખરત આ હુસૈન જ્યારે પસ્તાણા ત્યારે કેવા લાગ્યા ઇમામ હુસૈને મને કહ્યું તું તમને દુનિયા નહીં મળે તમે મારા સાથે આવી જાઓ જન્નત લઈ લો પણ ત્યારે આપણે કુરાનને મૂકી દીધું બોલતો હોવો કુરાન અમારા સામે હતું અલી અકબરની અઝાનથી અમને જાગૃત કરાવી દીધી સવારના પણ અમે માયના નહીં આજે શબે આશુરા આજે અહેલે બેતનું ઘર હજી બી આબાદ છે કેમ આજે અલી અકબર બી ખૈમામાં છે આજે કાસિમ બી ખૈમામાં છે આજે અમનો મોહમ્મદ બી ખૈમામાં આજે ઇમામ હુસૈન જીવતા છે આજે હઝરત અબ્બાસ ખૈમાની હિફાઝત કરે છે આજે જનાબે ઝૈનબ આરામ કરે છે પણ કાલે એ દિવસ હશે જ્યારે અબ્બાસ નહીં હોય અલી અકબર નહીં હોય કાસિમ નહીં હોય ત્યારે ઝૈનબ ઉલિયામાં કામની આંખોમાંથી આરામ ખતમ થઈ જશે કેમ કે કોઈ હિફાઝત કરવા વાળો નહીં હોય જનાબે ઝૈનબ ચલાવ્યો પડશે અને બચ્ચાઓની હિફાઝત કરશે આજે રાત બધા બીબીઓને ઉમેદ હતી કે એમના દીકરાઓ એમના સામે આવી જશે એમના સાથે આવશે માઓને ઉમેદ હતી કે પોતાના દીકરાઓને કાલે પેલા જોઈ લે ને સૌજાઓને જે બાળીઓ હતી લોકોના પોતાને ધણીને જોવું હતું ને બહેનોને પોતાના ભાઈઓને દેખવું હતું કે પછી કાલે બાદ કોઈ નજર નહીં આવે પણ તારીખ કહે છે શોહદાએ કરબલા પૂરી રાત જે માંગી હતી ઇમામ હુસૈન અલૈહ સલાતુ વસલામ ઇબાદત માટે એ ઇબાદતમાં બૈન રાકિઉ વ મસાજિદ કોઈ રૂકુમાં હતો તો કે સજદામાં પૂરી રાત માઓ ઇંતજાર કરતી રહી પણ બચ્ચાઓ બધા ઇબાદતમાં હતા સાબે ઇમામ હુસૈન બધા ઇબાદતમાં પણ ધીમી ધીમી બચ્ચાઓની અલત અલત સતા બધા થતી ત્યારે અબિલ ફઝલ અબ્બાસ નો દિલ કુડી જતો હતો કે હાય બચ્ચા ઇમામ હુસૈન ના પ્યાસા છે ને હું પાણી ની સબીલ નથી કરી અજુકમ અલ્લાહ જઝાકુમ રબ્બુકુમ દિવસ થયું રોજે આશુર શબે આશુર એવી હતી કે જ્યારે ઇમામ હુસૈન અલૈહિ સલાતુ વસલામ ખૈમાની બહાર બેઠા હતા
અને એમની આંખ લાગી ગઈ ત્યારે એ સમય હતો કે જ્યારે લશ્કર ફોજ યઝીદી ફોજ ચારો તરફથી નજદીક આવવા ચાહીને હમલો કરવા ચાહી બલકે હમલો થઈ ગયું જનાબે ઝૈનબે જોયું કે ઘોડા સવારો નજદીક આવે છે તો પૂછા કરવા લાગ્યા મારા ભાઈ હુસૈન ક્યાં છે કહેવાનું કે એ કુર્સી ઉપર બેસીને જરા આરામ કરીને ગયા ત્યારે બીબી ઝૈનબ સલામુલ્લાહ અલૈહા પોતાના ભાઈ પાસે પહોંચે છે ભાઈ હમલો તો થઈ ગયો તમે એને આરામ કરો ત્યારે બીબી ઝૈનબ સલામુલ્લાહ અલૈહાને આ ઇમામ હુસૈન આંખ ખોલીને કહે ઇન્ના લિલ્લાહી વા ઇન્ના ઇલૈહી રાજઉન જનાબે ઝૈનબે પૂછા કર્યું ભાઈ ઇન્ના લિલ્લાહ કહેવાનો મોકો તો હવે ઇમામ હુસૈન જનાબે ઝૈનબને તૈયાર કરે છે શા માટે કે આજે આખરી રાત છે કાલે ઝૈનબ એકલી હશે એટલે ઇમામ હુસૈન કહે છે મેં હમણાં સપનો જોયું મારા નાનાએ મને આવીને કહ્યું હોય હુસૈન તમે કાલે બપોરના અમારા સાથે હશો એટલે જનાબે ઝૈનબ સલામુલ્લાહ અલૈહા આ વાત સાંભળીને રડવા લાગ્યા બહુ ઘણું રડ્યું ત્યાં તક કે બે હોશ થઈ ગયા તારીખ કહે છે બીજી તારીખ કહે છે બે હોશ થઈ ગયા ઇમામ હુસૈન અલૈહિસલામ ઓ સલામ રડીને એમને હોશમાં લાવ્યા જ્યારે હોશમાં બીબી ઝૈનબ આવ્યા ત્યારે ઇમામ હુસૈને કહ્યું એ ઝૈનબ વાયદો કરો હવેથી તમે રડશો નહીં મારો વાસ્તો તમને આપું છું કે મારા બાદ તમે રડશો નહીં આ શરિયતનો હુકમ ન હતો અગર રડવાનું મના કરવાનું શરિયતનો હુકમ હતે તો પહેલાથી ઇમામ હુસૈનને કહેવાની જરૂરત ન હતી ને પોતાનો વાસ્તો દેવાની જરૂરત ન હતી પણ ઇમામ હુસૈનને ખબર હતી કે અગર ઝૈનબ રડી પડશે તો સકીનાને કોણ સંભાળશે ઉમ્મે લૈલાને કોણ સંભાળશે બીબી ઉમ્મે રબાબને કોણ સંભાળશે આ બધાને સંભાળવા માટે ઝૈનબને હિંમતની જરૂરત છે એટલે ઝૈનબે ઓલિયા મકામને કહી દીધું બહેન મારો વાસ્તો તમને મારા બાદ તમે આવે તે રડજો નહીં તમે સબર કરજો દર મકામ પર જનાબે ઝૈનબ સાથે આની વાત થઈ રહી હતી જાબિર ફઝલ અબ્બાસ આવી ગયા આકા હમલો થઈ ગયો છે દુશ્મન નજદીક આવી રહ્યો છે ઇમામ હુસૈન જાણતા હતા અબિલ ફઝલ અબ્બાસ હકીકતમાં આ ખબર આપતા ન હતા ઇમામ હુસૈન આ વખતે એ જંગની રજા માંગતા હતા કેમ કે બીજી મોહર્રમમાં ઇમામ હુસૈને કહ્યું નહીં અબ્બાસ એ હમલો નથી થયો અમે જંગ શરૂ નહીં કરીએ જંગ દુશ્મન શરૂ કરશે તો અમે લડશું અમારા ડિફેન્સમાં અમારા દિફામાં લડશું અબિલ ફઝલ અબ્બાસ કહેવા લાગ્યા આકા જે તમે શરત મૂકી હતી શરત તો પૂરી થઈ ગઈ તમે કહ્યું કે હમલો થઈ જશે તો પછી અમે ડિફેન્સ કરશું હમલો તો થઈ ગયો એટલે અબિલ ફઝલ અબ્બાસ કહેવા માંગતા હતા આકા મને જંગની ઇજાજત દઈ દો પણ ઇમામ હુસૈન શું કે છે અબિલ ફઝલ અબ્બાસ ને હવે તો ન કહી શકે ને કે ભાઈ હમણાં તમને જંગની ઇજાજત નથી અમે પહેલ નહીં કરશું પહેલ તો થઈ ગઈ છે તો હવે ઇમામ હુસૈન અબિલ ફઝલ અબ્બાસ ને કહ્યું કે એ મારા ભાઈ મારી જાન તમારા ઉપર નિસાર થઈ જાય એ મારા ભાઈ જેને પૂછા તો કરો કે આ લોકો શા માટે હમલો કરે છે ને એક રાતની મોહલત અમારા પાસે અમારા માટે લઈ લ્યો એમાં અબિલ ફઝલ અબ્બાસ માટે આ બહુ જ દુઃખની વાત હતી કે કેવી રીતે જે માણસ લડવા તૈયાર થઈ ગયો હતો શરત બધી આ માતા હતી અબિલ ફઝલ અબ્બાસ બારે જવાને અલીના શેર એક મર્તબા કપી ગયા પણ ઇમામ હુસૈન ના હુકમ ના કારણે સબર કરી લીધું આંખોમાં આંસુ આવી ગયા દુશ્મનોને ભીખ માંગવા માટે એક રાતની મોહલતની ભીખ માંગવા માટે ઇમામ હુસૈને અબ્બાસને મોકલાવ્યું અબિલ ફઝલ અબ્બાસ જે બધાને અતા કરવા વાળા છે કોઈના પાસે લેવા વાળા નથી અબિલ ફઝલ અબ્બાસ ગયા મારા ઇમામ કહે છે તમે એક રાતની મોહલત આપો તાકે હું હુસૈન
એક રાત અલ્લાહની ઇબાદત કરી શકું મને અલ્લાહની ઇબાદતનો બહુ શોખ છે તમે લોકોને ખબર છે હું ફરજંદે રસૂલ છું એક રાતની મહલત મારી ઇજ્જત શબે આશૂર હતી ઇમામ હુસૈન અલેહ સલાતુ વસલામ સામે જોઈ કીધું કે તે રાતના હમલો થઈ જાય આજે રાતના હમલો થઈ જાય લડાઈ થાય કેમ કે માણસો કહે છે કે અગર અમને ટાઈમ મળતે ઓછી તો હમલો થઈ ગયો ઓછી તો જંગ થઈ એટલે અમે ઇમામ હુસૈનને મદદ ના કરી શક્યા ઇમામ હુસૈને એક રાતની મોહલત માંગી શા માટે તાકે હોર આવી શકે તાકે 33 બીજા જણા આવી શકે એ લોકોને રાતને મોહલત મળી જાય એ લોકો રાતને આવી જાય ને પછી અહીંયા ઇમામ હુસૈન અલે સલાતુ વસલામ પોતાના સાથીઓનો ઇમ્તિહાન લીધો છે સાથીઓનો ઇમ્તિહાન લીધો તાકે કોઈ કાલે ન કહે કે ઇમામ હુસૈન અગર ટાઈમ મળશે તો ઇમામ હુસૈન ના સાથીઓ છોડીને ચાલ્યા જતે બસ મારા અઝીઝો મજલિસ તમામ થઈ ગઈ શબે આશૂર ની મજલિસ થઈ હતી જનાબે ઝૈનબ ના ખૈમામાં ઇમામ હુસૈન પહોંચ્યા અડધી રાત મટાઈ ગઈ હતી જનાબે ઝૈનબે કહ્યું ભાઈ તમને કોઈ મૂકીને તો હવે નહીં જશે આ વાત હિલાલ સાંભળી ગયા હિલાલ જૈન હબીબ ઇબ્ન મઝાહિર ને કહ્યું હબીબ ગઝબ થઈ ગયો બીબી ને અમારી વફાદારી પર યકીન નથી હબીબે બતાય સહાબીઓ ને બોલાવી લીધા એ સહાબીઓ શહેઝાદી ને અમારી વફાદારી પર યકીન નથી ચાલો જનાબે ઝૈનબ ના ખૈમા પાસે બધાય તલવાર લઈને જનાબે ઝૈનબ ના ખૈમા ના બારે ઉભા રહી ગયા બીબી અમારા સલામ અમે તલવાર લઈને આવ્યા છે તમ અમને ખબર પડી છે કે તમને અમારી વફાદારી ઉપર યકીન નથી એ બીબી તમે કયો તો હમણાં અમારા હાથે થી અમારે ગરદન કાપી નાખીએ તાકે તમને યકીન થઈ જાય કે અમે વફાદાર છે અમે હુસૈન ને મૂકીને નહીં જશું ઇમામ હુસૈન નો દિલ ભરાઈ આવ્યો ખૈમા ઝૈનબ માંથી નીકળી પડ્યા પોતાના હબીબ ને ઘરે થી લગાડી દીધું એ મારા સહાબીઓ ને ખબર છે કે તમે લોકો વફાદાર છો મારી ઝૈનબ તમને સલામ આપે છે આ બધાય પોતપોતાના ખૈમા માં તો શબે આશૂર હતી જેમાં વફાદારી નો તસ્કરો હતો પણ જયારે સવાર થઈ ત્યારે એક એક મેદાન માં જતો ગયો એક એક શહીદ મેદાન માં જતો ગયો ક્યારે હબીબ ગયા ક્યારે મુસ્લિમ ઇબ્નુ સજા ગયા ક્યારે હુર ગયા ક્યારે અબુ સમામે સૈદાવી ગયા બધા સહાબી એક એક કરીને શહીદ થયા પછી ઇમામ હુસૈન અલેહ સલાતુ વસલામ નો ખાનદાન એક એક કરીને જતો ગયો બધા શહીદ થતા ગયા ત્યારે કાસિમ શહીદ થઈ ગયા અનો મોહમ્મદ શહીદ થઈ ગયા કાસિમ ની પામા લાઠી ઇમામ હુસૈન લઈને આવી ગયા દરિયા કિનારે અબ્બાસ અલમદાર ના ટુકડા થઈ ગયા મસ્ક ખાલી વાપસ આવી જઈ હવે કોઈ બાકી ન હતો અલી અકબર ની લાશ ઇમામ હુસૈન ના બચ્ચાઓ લઈને ખૈમા માં આવી ગયા હવે હુસૈન એકલા હતા ઇમામ હુસૈન એકલા રહી ગયા કોઈ ન હતો ઇમામ હુસૈન મક્તલ માં ગયા હલ મિન્ના સિરન યનસુરના હલ મિન મુગીસ યુગીસુના કોઈ છે જાલે મોહમ્મદ ની મદદ કરે કોઈ છે જાલે મોહમ્મદ ના પરદા ની હિફાજત કરે બજેવી આવાજ બુલંદ થઈ ખૈમા માંથી રોવાની આવાજ બુલંદ થઈ ઇમામ હુસૈન પાછા ફર્યા ખૈમા તરફ એ ઝૈનબ તારા ભાઈ જીવતા છે રડવાની મજા શું છે જનાબે ઝૈનબે કહ્યું ભાઈ જ્યાંથી તમે આવાજ ઇસ્તગાસા બુલંદ કરી છે અલી અસગરે પોતાને ઝૂલામાંથી પછાડી નાખ્યું છે બસ મારા અઝીઝો મજલિસ તમામ થઈ ગઈ મારા અઝીઝો તમે યાદ રાખો અલી અસગર એટલા પ્યાસા હતા એટલા તરસ્યા હતા એ જનાબે સકીના ની રિવાયત છે શબે આશૂર શબે આશૂર ની રિવાયત છે જનાબે સકીના કે છે કે જ્યારે આપણે તરસ બહુ લાગી ગઈ શબે આશૂર ત્યારે મેં એક સુકી મશક મને મળી ગઈ તો હું એક એક બીબી ના ખૈમા માં જતી હતી ને પાણી માં બીબી એક જ ઘોટલે પાણી મને જોઈ ને બીજા બચ્ચા ખાનદાન ને એટલે બેત ના મારા પાછળ પાછળ આવી ગયા કે અગર સકીના ને પાણી મળશે તો અમને બી પાણી મળી જશે એક એક ખૈમા માં જતી ગઈ પાણી માંગતી ગઈ
પણ બીબીઓ પાસે પાણી ન હતું તો બીબીઓ રડીને મને સિંહાથી લગાડતી હતી આય બેટા અગર અમારા પાસે પાણી હોત તો અસલ પ્યાસ ઉઠી જાત જ્યારે હું જનાબે ઝૈનબના ખેમામાં બધા બચ્ચાઓ પહોંચી ગયા ખાલી મસ્ક લઈને ત્યારે અમારી પ્યાસ અમે ભૂલી ગયા સામાટે અલી અસગરની હાલત એ હતી કે અલી અસગરને એવી પ્યાસ હતી હાલત એ હતી કે જયારે જનાબે ઝૈનબ ઉભા થઈ જતા હતા ત્યારે બેસી જતા હતા એવું લાગતું હતું જેવી તે અસગર નો હમણાં જીવ નીકળી જશે કોશિશ કરું છું એને પાણી પીવડાવી દઉં બસ એક મરતબા જનાબે અલી અસગર ને બીબી ઉમ્મે રબાબે તૈયાર કર્યું બીબી ઉમ્મે રબાબ ઈ હતા અને બંને બચ્ચાઓને તૈયાર કરી ને જનાબે સકીના ને બીબી ઝૈનબ ની ગોદીમાં આપી દીધું ને અલી અસગર ને ઇમામ હુસૈન ની ગોદીમાં આપી દીધું કે વાલાજી બીબીઓ મને ખબર છે કાલે બધા એ મર્દ શહીદ થઈ જશે તો તમે આલે હરમ છો એહલે હરમ છો રસૂલનો ખાનદાન છો તમે તો તમારો કદાચ એહતરામ રહી જાય પણ અમે આલે મોહમ્મદ માંથી નથી તો આલો કદાચ મને અસીર કરી નહીં જાય એટલે મારા પાસે તમારા ખાનદાન એહલે બેત ની બી અમાનત હતી તો બંને અમાનત તમને સપોર્ટ કરી દઉં છું સકીના ઝૈનબ ને આપી દીધી બીબી ઝૈનબ ને અલી અસગર ઇમામ હુસૈન ને આપી દીધું પણ હા જ્યારે રોજે આશૂર બીબી ઉમર બાબ ના બચ્ચાની ડિમાન્ડ થઈ કે હવે હું ખૈમાથી લઈ જાઉં ઇમામ હુસૈને કહ્યું હું પાણી માંગવા માટે આ બચ્ચા માટે પાણી માંગીને આ અસ્તિયા પાસેથી ત્યારે બીબી ઉમર બાબની મમતા જાગી પડી હમણાં સુધી કાસિમ ગયો ત્યારે ઉમે ફરવા એને તૈયાર કર્યું જ્યારે અલી અકબર ગયો ઉમે લૈલા એ પોતાની કુરબાની તૈયાર કરી ઓનો મોહમ્મદ ગયા તો બીબી ઝૈનબે તૈયાર કર્યું નાના બચ્ચાને પોતાની કુરબાની સમજી લે બીબી ઉમે રબાબે કહ્યું થોડા કપડા બદલાવી લો મારો દિલ કહે છે અસગર ને તો તું કપડો પહેરાવી છે એ મારા મુજાહિદ ખબર ના પડે કે તું રૂબાબ નો દીકરો છે રૂબાબ ની ઇજ્જત રાખી લેજે અલી અસગર એ શાયદ બે સબાની માં કહ્યું હોય અમા તમે વ્યાજી નહીં કરો ત્રણ દિવસ નો પ્યાસો તમને સમજ થવા નહીં દે કોઈ મદદગાર નથી રહ્યો તો કુરાને મજીદ ને આવ્યા છે ઇમામ હુસૈને જયારે અબાનો દામન હટાવ્યું ત્યારે લોકોએ જોયું નાનો બચ્ચો છે ઇમામ હુસૈને કહ્યું આ બચ્ચાને ત્રણ દિવસ સુધી પાણી નથી મળ્યું અગર તમે લોકોની નજરમાં હું ગુનેગાર છું આ નાના બચ્ચાએ શું ગુનેગારી કરી છે તમારી શું ખતા કરી છે એને થોડુંક પાણી આપી દો એક કતરો પાણી આપી દો બચ્ચો જીવિત રહી જાય બચ્ચો હમણાં મરી જશે પ્યાસના કારણે પણ કોઈ આગળ ન વધ્યો ઇમામ હુસૈન કે ઠીક છે તમને લાગે છે કે હું પાણી પી લઈશ આ બચ્ચાના બહાનાથી તો તમે પોતે જ હું જમીન ઉપર આ બચ્ચાને મૂકી દઉં છું તમે પોતે જ આવીને એને પાણી પીવડાવી દો ઘર મે કરબલા જમીન ઘર મે કરબલા પર ઇમામે હુસૈને નાંદા બચ્ચાને મૂકી દીધું હાય તમે નહીં કહો કે કેટલી ગરમ હતી જમીન 50 ડિગ્રી ની અરબ ની સરજમીન ઉપર ચપ્પલ વગર ની મરદ કોઈ ભી પોતાનો પગ નથી રાખી શકતો 6 મહિના નું માસૂમ સો બચ્ચો
a minha santa lavada, Deus. A minha calmada, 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 a Baba,
તમે અસુરને પાણી પીવડાવી દીધું, હું તમારી દીકરી પ્યાસી રહી ગઈ, એમાં મેં હુસૈને સકીનાનો જવાબ ના આપ્યો, આ બાનો દામન હટાવી લીધો. જ્યારે અસુરનો થીજેલો ગલો સકીનાને નજર આવી રહ્યો, તમે યાદ કરો. બસ આ આખરી જુમલો માટે તમામ તમારી જહેમત તમામ અઝીઝ. ઇમામ હુસૈને બધાની લાશ ઉપાડી પણ કોઈને યાદ ન કર્યું. અબુલ ફઝલ અબ્બાસની લાશ ઉપર ગયા, કેવા લાગ્યા મારી કમર તૂટી. અલી અકબરની લાશ ઉપર ગયા, કેવા લાગ્યા કે તારા બાદ મારી દુનિયામાં જિંદગી દુનિયા ઉપર ખાસ છે. બધું બરાબર. પણ ઇમામ હુસૈન કોઈને મદદ માટે યાદ ન કર્યું. પણ જ્યારે અલી અઝહરની શહાદત થઈ ગઈ, તો જ્યારે એક માણસ પરેશાન હોય છે તો એ માણસને બોલાવે છે જે દિલથી બહુ કરીબ હોય. ઇમામ હુસૈનને અલી અઝહરની લાશ જ્યારે દફન કરવાની હતી ત્યારે ઇમામ હુસૈને શું કહ્યું? શિયાતી મહમા શરીફ તુમ આઝબા માઇન ફદકુરુની. એ મારા શિયો, તમે લોકોને ઇમામ હુસૈન યાદ કર્યું. સલામ નદી ત્રાની લાશ